નમસ્કાર. આકાશવાણીને યાદ કરી આકાશવાણીએ સુગમ સંગીત રૂપે ઘણી બધી કવિતાઓ વહેતી મૂકી. રસિકભાઈ ભોજક, અમારા સન્માનનીય સ્વરકાર, એક રચના ઝાંઝર અલક મલકથી આવ્યું રે, મારા વાલાએ પગમાં પહેરાવ્યું રે, સરોજબેનના કંઠે ગવાયેલું. એ ગીત ઘણા બધા કલાકારો ગાય છે. એ ગીત વિશે વાત કરું ત્યારે મને પણ એમ થાય છે કે આમાં રસપ્રદ મુદ્દો કયો છે. આ ઝાંઝર અલક મલકથી આવ્યું છે તે નહીં, મારા વાલાએ પગમાં પહેરાવ્યું. આમ આપી નથી દીધું, લે પહેરી લે, પહેરાવ્યું છે. અને પગમાં ઝાંઝર પહેરાવવું હોય તો શું કરવું પડે એ દ્રશ્ય તમારી સામે હોય તો આખું ગીત એનો મહિમા વધી જાય. કારણ કે એમાં નીચે બેસવું પડે પ્રિયના પગ પાસે. પછી પ્રિય પોતાનો પગ આપે, એમાં ઝાંઝર એ પહેરાવતી વખતે એ જે પોતાના બે હાથથી તમારા ખભા કે માથાનો આધાર લે, એવું રમ્ય ચિત્ર કવિતાનું. મને એમ થયું કે હવે આવું બધું ન થાય. પછી થયું કે ના, હવે ઝાંઝર પહેરવાનો જ ચાલ જતો રહ્યો, તો હવે શું થાય. એમાંથી એક ગીત મળ્યું છે તો આકાશવાણીને યાદ કરીને એની સાથે જોડી દઉં. વાલાએ પગમાં પહેરાવ્યું એ ઝાંઝર તો સાચવીને મૂક્યું કબાટમાં. વાલાએ પગમાં પહેરાવ્યું એ ઝાંઝર તો સાચવીને મૂક્યું કબાટમાં. સ્પોર્ટ્સ શૂની વાદળી બાંધે ઝૂકીને જ્યારે અટકીને ઊભી રહું વાટમાં. સંગાથે ઘૂમતા અને મસ્તીમાં ઝૂમતા વર્ષો તો એમ વહી ચાલ્યા. સાથે ને સાથે લઈ હાથ મારો હાથે અમે સંગાથે સંગ સંગ માલ્યા. જોર હતું પગમાં ને જોશ હતું જીભમાં. જોર હતું પગમાં ને જોશ હતું જીભમાં, ને માલતી તી પાટલેથી ખાટમાં. વાલોજી વાદરિયા બાંધે ઝૂકીને જ્યારે અટકીને ઊભી રહું વાટમાં. ને વહેતા સમય કેરી ધારામાં એમ કઈ જાય ના તણાય સાચું વાલ. વહેતા સમય કેરી ધારામાં એમ કઈ જાય ના તણાય સાચું વાલ. વયની સંગાથે વધે વાલપ એ કહેવાની વાલાની રીત છે કમાલ. સાંજને સવારે મારે ચાલવાનું રોજ. સાંજને સવારે મારે ચાલવાનું રોજ, મુઆ સાંધાના દર્દના ઉચાટમાં. સાંજને સવારે મારે ચાલવાનું રોજ, મુઆ સાંધાના દર્દના ઉચાટમાં. વાલોજી વાદરિયા બાંધે ઝૂકીને જ્યારે અટકીને ઊભી રહું વાટમાં. કવિતા સાંપ્રતની સાથે પણ અનુસંધાન સાધવી જોઈએ અને તો એ કનેક્ટ થાય. અને મને પહેલેથી એવું લાગ્યા કર્યું છે કે જે કનેક્ટ થાય એ કવિતા, ભાવક જેને તત્કાળ સમજી અને એનો પ્રતિભાવ વ્યક્ત કરી શકે. અને અમને આકાશવાણીની એ તાલીમ, એમાં સુગમપણું, એ સુગમપણું મારા ગીતોમાં છે. એક રચના તદ્દન સીધી સાદી સરળ, જે મારી વય જૂથના છે એ બધાએ ઘરમાં જે અનુભવી હશે. બે પેઢી એક ઘરમાં જ્યારે સાથે રહેતી હોય ત્યારે છોકરાઓ કહે છે વડીલને, આ તમારી ટેવથી ઘરમાં જગા રહેતી નથી. ઘર છે કે ગોડાઉન છે એની ખબર પડતી નથી. લાવો તો છો પણ મૂકશો ક્યાં એની જગા નક્કી કરો. એ નથી તો બસ હવે ખાલી કરો, ખાલી કરો. એકે ખૂણો બાકી નથી, અભરાઈ પણ ઉભરાય છે. જૂની પુરાણી વસ્તુઓથી માળિયા છલકાય છે. છે કબાટો પણ જૂના ને છે મહી કપડા જૂના. તૂટી ગયેલા બટન છે ક્યાં હવે ટંકાય છે. ઉખડી ગઈ સિલાઈ એની કાં તમે બખિયા ભરો. ખાલી કરો, ખાલી કરો. વાસણો વર્ષો પુરાણા ના હવે વપરાય છે. આમલી ઘરમાં નથી ને ના હવે મંજાય છે. ચકચકી તેને કરીને ક્યાં હવે કઈ કામ છે. ક્રોકરી પરદેશની છે એની મય પીરસાય છે. તો એ જૂના વાસણો કોઈ ફાયદો છે ખરો. ખાલી કરો, ખાલી કરો.
આ ગોદડા ને ગાડલા ને સાવ નકામી રજાઈ, કોણ ઓઢે પાથરે આ લાગતી અમને નવાઈ, ને ક્યાં પલંગે પાથરેલી બેડશીટ ઓછાડ, ક્યાં ઓઢવાના કમ્ફર્ટરો થોડાકમાં જાતા સમાઈ, ક્યાં સુધી કહેશો તમે બસ આવા ગાભા સંગરો, ખાલી કરો ખાલી કરો. ને બરણીઓ ને પીપળા ને ડબલા ડુબલી ફેંકી દો, ભંગાર વાળો નીકળે તો વહેલી તકે આપી દો. દૂરથી દેખાય પ્યાલા બરણી પસ્તી વાળા કે સાથ દઈ બોલાવીને તત્કાળ એ પધરાવી દો, પહેલો આવે એની સામે આ પથારો પાથરો, પણ ખાલી કરો ખાલી કરો. ને ભંગાર વાળા સાથે રકઝક ના કરો તમે ભાવની, ભંગાર વાળા સાથે રકઝક ના કરો તમે ભાવની, જાણીએ તમને ખબર છે અમને પણ સ્વભાવની, પસ્તીના હોતા હશે પૈસા જરા સમજો તમે, ભારે પડે કિંમત આ કચરાના સતત નિભાવની. ને પૂછવા રહેશો નહીં, પધરાવી દો એ પાત્રો, ખાલી કરો ખાલી કરો. ને 12 મહિનાના અથાણા ઘઉં ને ચોખા દાળા, રોકતા જગ્યા ઘણી ભરી રાખવા શું કામના, ને ફોન કરતા આવી જતો સગળા મસાલા પણ અહીં, જે કહો તે ગામના ને જે કહો તે નામના. કેટલું કહીએ તમોને કેમ ના કાને ધરો, ખાલી કરો ખાલી કરો. ખુરશી ને ટેબલ ને સોફા ને તિજોરી જગ જૂના, એન્ટિક છે બસ આ પટારા રાખીએ એની ના. આટલા બારી ને દરવાજા બનાવ્યા હોય જ્યાં, સમજાય તો સચવાય ને અહીં પ્રાઇવસી નો અર્થ ક્યાં. આટલા બારી ને દરવાજા બનાવ્યા હોય જ્યાં, સમજાય તો સચવાય ને અહીં પ્રાઇવસી નો અર્થ ક્યાં. જ્યાં ને જ્યારે જેમ ફાવે તેમ બસ ફરતા ફરો, ખાલી કરો. ને વર્ષો સુધી રાખી નકામાની નકામી દેખભાળ, વર્ષો સુધી રાખી નકામાની નકામી દેખભાળ, આભાર માનો એમને લઈ જાય જે આ કાટમાળ. એ દિવસ ના દૂર એના દેવા પડશે સામેથી, આજ બાંધી લ્યો હજી એ પાણી આવે પહેલા પાળ. ક્યાં સુધી ઢાંક્યા કરીશું પથારી ને ચાદરો, ખાલી કરો ખાલી કરો. એ સમયે જે આપણી પેઢી છે એનો જે મનોભાવ છે, ક્વિટ ઇન્ડિયા જેવી ચળવળ ચાલી રહી છે ઘરમાં, ક્વિટ ઇન્ડિયા જેવી ચળવળ ચાલી રહી છે ઘરમાં. ખાલી કરો એલાન સાથે છે થયો ઢગલો અહીં, એમાં એ સઘળું જ છે વપરાય એવું છે હજી, ને વળી કઈ કેટલી સ્મૃતિ, ને વળી કઈ કેટલી સ્મૃતિઓ તે જાગી રહી. થાય છે મન એ બધું એ કાઢ્યું ત્યાં પાછું ભરો. ને પુસ્તકો સપ્રેમ અવલોકનાર્થે જે મળતા રહ્યા, કોઈ વાંચ્યા કોઈ વંચાયા વગર એમ જ ગયા. લાગતું જીવવા મળેલા વર્ષ જાણે હોય ના, કોઈ જાણ્યા કોઈ માણ્યા ને ઘણા એમ જ વયા. થાય છે મન એ બધું એક વાર પાછું ફરો. ને રેનકોટો જાણે શું કેવો હતો પહેલો વરસાદ, રેનકોટો જાણે શું કેવો હતો પહેલો વરસાદ. છત્રી છતાં ભીંજવી જતો, આજ પણ છત્રીને યાદ, છત્રી છતાં ભીંજવી જતો એ આજ પણ છત્રીને યાદ. વાસણે ટંકાયેલા એ નામનો સચવાયો સ્વાદ, બાની પૂજાની એ નાની ઘંટડીનો ઝીણો નાદ. ભજન કરતા પણ વધુ મહિમા વજન કેરો ખરો. થાય છે મન એ બધું એક વાર પાછું ફરો. યાદ આવે જૂના વસ્ત્રોના બટન પણ કાઢતા. પ્યાલા બરણી વાળાને કપડા આપતી વખતે એના ઉપરથી બટન પણ પાછું કાઢી લે. યાદ આવે જૂના વસ્ત્રોના બટન પણ કાઢતા, એક જોડી બૂટ ચંપલ ચાલતા ને ચલાવતા. એક પણ વસ્તુ નકામી અમને તો લાગી નહીં, તૂટે ત્યાંથી એ બધું એ સાંધતા સંધાવતા. કેટલું ભૂલો તમે ને કેટલું મનમાં સ્મરો. થાય છે મન એ બધું એક વાર પાછું ફરો. ને ત્રાજવે તોળાય છે ભંગારના એ છે સ્મરણ, ત્રાજવે તોળાય છે ભંગારના એ છે સ્મરણ. આંખને કાંઠેથી આ ભીતર વળી જાતા ઝરણ. આવજો કહેવાનું મન થાતું ઇમોશનલ ફૂલને, આધુનિકતા ઓઢીને બેસો છે હવે આવરણ. જિંદગીની રેત શીશીમાંથી રેતી થઈ સરો. થાય છે મન એ બધું એક વાર પાછું ફરો. વાત તો સાચી જગા ત્યારે થશે ખાલી થશે, વાત તો સાચી જગા ત્યારે થશે ખાલી થશે. ને નવાને આવકારીને જૂના જો ના જશે, તો એ હડસેલાશે ખમશે એ ઉપેક્ષા પણ સતત.
શીખવું સ્વીકારતા ને હસી કહેવું. શીખવું સ્વીકારતા ને હસી કહેવું. હશે ખાલી કરો એને ભરો, જેને ભરો ખાલી કરો. ખાલી કરો એને ભરો, જેને ભરો ખાલી કરો. પણ તોય તે થાતું આ બધું એકવાર પાછું ફરો. હવે એક અછંદસ. ગંધ. વ્યક્તિત્વની ગંધ એબ્સ્ટ્રેક્ટ છે, વ્યક્તિની ગંધ રિયલ હોય છે, અનુભવી શકાય છે. મમ્મી વહેલી ગઈ અમારી મુગ્ધ વયમાં. સપના પાછળની દોડના સમયમાં મસ્ત અને વ્યસ્ત રહ્યું મન. એટલે મમ્મીની ગંધ સચવાઈ નહીં સ્મૃતિમાં. મમ્મી નહોતી વાપરતી કોઈ સૌંદર્ય પ્રસાધન, એટલે એની કોઈ ગંધ નહીં. એની રસોઈની ગંધ પણ માણી નહોતી. હા, એના પગના વાઢિયા પર ઘી સાથે કાંસાની તાંસળી ઘસતા ને એના કૃશ હાથ પર ઉપસેલા ચકામા પર નારંગીનું તેલ, એ દ્રશ્ય યાદ આવે છે, પણ ગંધ એની યાદ નથી. મમ્મીના હાથના મોહનથાળના સ્વાદ અને સુગંધ હવે બંને વિસરાતા ગયા છે. મમ્મીની ગંધ સચવાય એવો કોઈ આધાર અમારી પાસે નથી. પપ્પા લાંબુ જીવ્યા, અમારી સાથે, અમારી પાસે રહ્યા. એવું ઘણું ઘણું છે અમારી પાસે જેમાં સચવાઈ છે એમની સ્મૃતિની સુગંધ. પક્ષઘાતને કારણે પપ્પા એક ઓરડો ને પથારીમાં રહ્યા વર્ષો સુધી. પરિણામે એમની ગંધ પણ સચવાઈ એમાં. માલિશના તેલની ગંધ, વિક્સ વેપોરબની ગંધ, બફાસો નફામાં માનતા એમના પરસેવાની ગંધ, યુરિન પોટની, ફિનાઇલની, સાબુની ચપતરીઓની સચવાઈ છે એમના સ્વેટરમાં, કાનટોપીમાં, મફલરમાં ગંધ. લાંબુ જીવાય તો ગંધ સચવાય છે, ટૂંકું જીવાય તો ગંધ વિસરાય છે. વળી એક અછાંદસ. વિશ્વ કવિતા દિવસ છે. કવિતાને ઘણા રંગો છે. કવિ તમારો રંગ કયો? એટલે કે તમારી કવિતાનો. હું જાણું છું તમારે ગૌરાવવો છે મારી પાસે રાખોડી રંગ. બળેલા ઘર, સૂની શેરી, કજળેલા લાકડામાંથી નીકળતો ધુમાડો, રોંધાયેલા સ્વર, ડુમાયેલા ડૂસકા, સ્થિર થઈ ગયેલી આંખોમાં સુકાયેલા આંસુ, ફૂટેલા દારૂગોળા અને બળેલા શરીરની ગંધ. તમારે મારી પાસે ગૌરાવો છે ક્યારેક આકાશમાં ને ક્યાંક જમીન પર દેખાતા આગના ભડકાથી ડરીને ઉડતા સંભળા અને ગીતના ચક્રાઓમાં ગુમરાતો આકાશનો રાખોડી રંગ. રાખોડી રંગ શાસન પ્રશાસન મહાજન સામે લાચાર વિવશ સામાન્યજનની ભીતર ભરેલા આક્રોશના અગ્નિનો. ભૂખ્યા જનોનું જઠરાગ્નિ જાગે અને ખંડેર તણી ભસ્મકણી ન લાધે એ વેળાનો રાખોડી રંગ. હું પણ જાણું છું એ રાખોડી રંગ, પણ તમે જે ભૂલી ગયા છો એ પણ છે એક રાખોડી રંગ, ને મને ગમે છે એ યાદ કરવો ને કરાવવો. શિખા સાથે કપાયેલા, ત્રિપુંડ તાણેલા મસ્તક, બળેલા ગ્રંથાલયો, સ્મૃતિમાં સચવાયેલા મંત્રના પુનઃ ઉચ્ચાર સાથે યજ્ઞવેદીમાંથી પાંખ ફફડાવી ઊભું થતું દેવહુમાં તમે જોયું છે? યજ્ઞની અગ્નિ શલાકામાં સોનેરી રંગ ધરે છે તમારો એ જ રાખોડી રંગ. રોટલો પકવતા ચૂલામાં બળતા લાકડાનો રાખોડી રંગ. ટાઢે થરથરતા લોકો કુંડાળે વળી તાપણે તાપે છે એ કરગઠિયાનું રાખોડી રંગ. ઝૂંપડીના ખૂણે સૂતેલી સુવાવડીના તૂટેલા ખાટલા નીચે શેક માટે બળતા છાણાનો રાખોડી રંગ. પવિત્ર યજ્ઞવેદીમાં હોમાયેલા સમીધનો રાખોડી રંગ. અને યજ્ઞમાંથી સૂચી વળેલી કપાળે તિલક કરેલી ભસ્મનો રંગ પણ છે રાખોડી. રાખ બની શકે છે ભસ્મ. એ ભસ્મ મારી શ્રદ્ધા છે. મને કજળેલા વૃક્ષોની રાખોડી ત્વચા પર ડોક્યું કરતા અંકુર ગમે છે. રાખોડી રંગમાં રહેલી લીલપ મને ગમે છે. રાખોડી રંગમાં રહેલી લીલપની સંભાવના મારી શ્રદ્ધા છે. મૃત્યુનો રંગ પણ છે રાખોડી. મૃત્યુ વાસ્તવિકતા છે, જીવન શક્યતા છે. કવિ વાસ્તવિકતાને જાણે પણ શક્યતાને પ્રમાણે. મૃત્યુ સત્ય છે, જીવન સ્વપ્ન છે. કવિ સ્વપ્ન જુએ અને આજે. પેલા કજળેલા વૃક્ષ પર ફૂટેલી કૂંપળ સ્વયં બનશે વૃક્ષ, અને એની ડાળીઓ પર ખીલેલા પાંદડામાંથી વહેતો પવન છેડશે સંગીત. અને મારી કવિતા
આમ જ ગાશે જીવનના ગીત. આજે વિશ્વ કવિતા દિવસ છે એટલે હમણાંથી એક પ્રયત્ન એવો શરૂ કર્યો છે મુક્ત ભાવાનુવાદ કરવાનો. તો અન્ય ભાષાની કવિતાઓ તરફ પણ આપણો જે આદર છે એ વ્યક્ત થઈ શકે એટલે એક રચના, એક બેક હેમ્સલી નામની કવિયત્રીની રચના છે. એની મૂળ કવિતા અંગ્રેજીમાં શી સેટ એટ ધ બેક એન્ડ ધે સેડ શી વોઝ શાય. મેં એનો ભાવાનુવાદ કરતા કહ્યું છે, એ પાછળ રહી તો લોકોએ કહ્યું મોઢાની મોળી છે આ તો. એ આગળ આવી તો લોકોએ કહ્યું અભિમાન તો જુઓ આનું. એમણે પહેલા તો એની સલાહ લીધી, પછી એને જ સવાલો કર્યા. એમણે એને ભડભડિયણ કહી ને પછી એના જ મૌનથી ચોંકી ઉઠ્યા. એણે કોઈ અપેક્ષા વ્યક્ત ન કરી તો એમણે દુઃખ વ્યક્ત કર્યું. એણે એના પોતાના સપના વિશે કહ્યું તો એમણે એને પાગલ કહી. એમણે કહ્યું કે તેઓ એની વાત સાંભળવા તત્પર છે ને પછી જ્યારે વાત કહેવા ગઈ તો બંને હાથ પોતાના કાન પર દાબી દીધા. પહેલા એને બાથમાં ભરી અને પછી એના ડર પર હસ્યા. અને એણે એ બધું સાંભળ્યું એમ માનીને કે એણે સાંભળવું જોઈએ અને એ છોકરી બનતા બધું જ કરવું જોઈએ. પણ એક દિવસ એ સૌને રાજી કરવાને બદલે એ બની કે જે એને પોતાને બનવું હતું. એટલે જંગલમાં જઈને ઊભી રહી દેવદારના વૃક્ષો પાસે, સાંભળતી રહી પવનનો ધ્વનિ અને ઝૂમી ઉઠી એ ડોલતા પર્ણ સાથે. એણે વાતો કરી ઘાસ સાથે, છોડ સાથે, વૃક્ષ સાથે. અને એ કહ્યું જે વર્ષોથી સાંભળી રહી હતી કે એ જે હતી એ પૂરતી નહોતી, કાં તો અધૂરી હતી, કાં તો ઉભરાતી હતી, કાં તો ભડભણી હતી, કાં તો મૂંગી મંતર, કાં તો સમજદાર, કાં તો મૂર્ખ, કાં તો બહાદુર, કાં તો બીકણ. એણે દેવદારના વૃક્ષો વચ્ચે ખુલ્લી જગ્યા જોઈ. એ થંભી ગઈ અને એણે એ સાંભળ્યું જે એને વૃક્ષોએ કહ્યું. એ ત્યાં જ બેસી રહી કલાકો સુધી. ત્યાંથી લગીરે ખસવાનું એને મન નહોતું. જંગલે એને કાંઈ જ કહ્યું નહોતું, માત્ર શ્વસવા દીધી હતી.